રાજકોટમાં કુલ 51 ઇંચ વરસાદ પડ્યો છે, જેનાથી રોડ રસ્તાને 51 કરોડનું નુકસાન થયું છે. એટલે કે રાજકોટ મનપાને 1 ઇંચ વરસાદ 1 કરોડમાં પડ્યો. રોડ રસ્તાના નુકસાન અંગે રાજ્ય સરકારે તમામ મહાનગરપાલિકાઓ પાસેથી રિપોર્ટ માંગ્યો હતો, જે અંગે રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને ચોમાસામાં થયેલા રોડ રસ્તાના નુકસાન અંગેનો રિપોર્ટ રજૂ કર્યો, જેમાં રાજકોટ સેન્ટ્રલ ઝોનમાં 23.11 કરોડના રોડ રસ્તા તૂટ્યા છે, વેસ્ટ ઝોનમાં 19.77 કરોડના રોડ રસ્તા અને ઇસ્ટ ઝોનમાં 8.12 કરોડના રોડ રસ્તા તૂટ્યા છે, જેને લઈ રાજ્ય સરકારે રાજકોટ મહાનગરપાલિકાને 25 કરોડની ફાળવણી પણ કરી છે. સંવાદદાતા સની અમારી સાથે લાઈવ જોડાયા છે. સની, 1 ઇંચ વરસાદ અને 51 કરોડ રૂપિયાનું ધોવાણ, આ તો મહાનગરપાલિકાના અણધડ વહીવટનું એક ઉદાહરણ પૂરું પાડે છે. જો આટલા વરસાદમાં રોડ ધોવાઈ જતા હોય, જોકે રાજ્ય સરકારે 25 કરોડ રિપોર્ટ બાદ તો ફાળવી દીધા, પરંતુ સવાલ એ છે કે શું સમારકામ કરાવવાથી આ રોડની ગુણવત્તા સુધરી જશે? વાત કરવામાં આવે તો રાજકોટમાં મોસમનો 51 ઇંચ વરસાદ પડ્યો છે, તો તેના કારણે ઠેર ઠેર રોડ રસ્તા ઉપર ખાડા ખબડા પડ્યા છે. મોટા મોટા ખાડાને કારણે આપણે દ્રશ્યો દેખાડવા માંગીશ. જે રીતના દ્રશ્યો છે આ શહેરના લીમડા ચોક, યાજ્ઞિક રોડ, કાલા રોડ સહિતના વિસ્તારોના, કે જ્યાં મોટા મોટા રસ્તા ઉપર ખાડા પડ્યા છે, આ જ ખાડાનો રિપોર્ટ છે તે મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. 51 કરોડનું નુકસાન છે તે આંકવામાં આવી રહ્યું છે. એટલે 51 ઇંચ વરસાદની સામે 51 કરોડનું નુકસાન, એટલે 1 ઇંચ વરસાદ છે તે રાજકોટવાસીઓને 1 કરોડમાં પડ્યો છે. જે રીતે વાત કરવામાં આવે તો અહીંયા અણધડ વહીવટ હોય છે મહાનગરપાલિકાનો, ક્યાંક ને ક્યાંક સામે આવતો હોય છે. ભ્રષ્ટાચારની બૂ હોય છે તે સામે આવતી હોય છે. આપ જોઈ શકો છો રસ્તા ઉપર જે ખાડા પડ્યા છે, મોટા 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 ખાડાના દ્રશ્યો છે તે રાજકોટના છે, કે અહીંયા ઠેર ઠેર આવા ખાડાઓ છે તે પડી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે રીતે મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા 51 કરોડનો આંક આપવામાં આપ્યો છે, પરંતુ જે વિગતો છે તે છુપવામાં આવી રહી છે. આ જે રોડ રસ્તા છે બનાવવામાં આવ્યા હતા તે ક્યારે બનાવવામાં આવ્યા હતા અને કેટલા સમય માટે તેની સમય મર્યાદા હોય છે, 3 વર્ષના ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટ હોય છે સમારકામ માટેના, પરંતુ ફરીથી તેનો કોન્ટ્રાક્ટ છે તે આપી દેવામાં આવ્યો છે. 51 કરોડનું મસ્ત મોટું કૌભાંડ કહી શકાય, એટલે કે આ જે કૌભાંડ હોય છે તે સામે આવતા હોય છે. ખાસ અહીંથી 200 મુસાફરો ખાસ અહીંથી પસાર થતા હોય છે અને તે પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બાજુમાં જ અહીંયા એસટી નિગમ આવેલું છે, અહીંયા અનેક ઓફિસો આવેલી છે, પરંતુ જે કહી શકાય કે 1 ઇંચ વરસાદ છે તે રાજકોટવાસીઓના 1 કરોડમાં પડ્યો છે. જે રીતે વાત કરવામાં આવે તો આવા શહેરમાં અનેક વિસ્તારોમાં ખાડા ખબડા છે તે જોવા મળી રહ્યા છે, પરંતુ આ શહેરના લીમડા ચોકના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે પણ મસ્ત મોટા ખાડા છે તે રાજકોટમાં જોવા મળી રહ્યા છે. ખાસ લોકોને તો મુશ્કેલી પડી રહી છે, પરંતુ વાહન ચાલકો છે તે પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જી બિલકુલ સની, ધન્યવાદ સમગ્ર જાણકારી માટે.